પણ મારે એક આપને પ્રસંગ કહેવો છે. મેં યાદ તો કર્યો હતો, કારણ કે હવે ભૂલવાનું આવી ગયું છે. ભૂલવાની ઉંમર થઈ ગઈ. અમારે એક ભોજા બાપા હતા ને, સવારમાં ઉઠ્યા પોતાનું નામ ભૂલી ગયા, બોલો. અને પરસેવો ઓળી ગયો. હવે મને પૂછે કે તમારું નામ શું, તું શું કહેવું? એટલે વાયમાં પડવા જતા હતા કે હવે મરી જવાય, જીવાય નહીં કોઈ દી. આપણા નામ ન આવડે, આપણે જીવાય હોય. એટલે વાયમાં પડવા જતા હતા. ધનો કરીને એક મજૂર મળ્યો કે ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? તો કે ધન છે, ધનાતે મારું નામ યાદ કરી દીધું. નકર હું તો આગળ ગયો તો પૂરું થઈ ગયું. અને ભૂલી જવાય, અને ભૂલી ન જવાય બાપુ. ભગવાનની દયા કરુણા ન હોય ને ભૂલીએ નહીં તો માણસ ગાંડું થઈ જાય સાહેબ. કેટલું યાદ રહે, એની કરુણાનો કોઈ પાર નથી સાહેબ. મારે એક રચના આપણે સામે રજૂ કરવી છે. લખી તો ખરી, એને નો હુજે, મને હુજે નહીં, હું એને હુજે, આમ આવું થઈ ગયું છે હવે બધું. ધણી મેં તો હાયરો નામી, વ્યાધિ દીદી સઘળી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીદી સઘળી વામી. પિંગલ ને મળ્યું છે, પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું. ઈ મારા હરિની હાટડીએ મારે રોજનું વટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ઈશુભાઈ ગઢવી ડેપો મેનેજર હતા. હવે અત્યારે રિટાયર થઈ ગયા, હિંમતનગર રહીએ છે. પણ દ્વારકા મંદિરે કાયમી દર્શન કરવા જાય બાપુઓ, કાયમ દ્વારકાધીશના દર્શન કરવા જાય. કવિ હૃદય પાછો ચારણનું ખોલ્યું ગઢવી પોતે. એટલે એકવાર મને કે ભીખુદાનભાઈ, ભગવાન કૃષ્ણને સામે દ્વારકા હું દર્શન કરતો હતો ને, તો મને કવિતા જન્મી કે દ્વારકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? હે માધવ, હે ગોપાલ, હે ગોવિંદ. દ્વારકામાં કોઈ તને પૂછશે કાન ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અને હવે સાંભળજો, તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે.
ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ રાધા રમતી હતી હાથ કોઠે. ઈ રાધાબેન વાહણીના વેણ નહીં વાગે આવા તે સોગન સિદ્ધ ખાધા. તો સુરે જવાબ દેશ માધા હે માધવ. આનો તારી પાસે જવાબ છે. અને ભગવાન કૃષ્ણ જવાબ આપે છે, સાહેબ ગોકુળ વૃંદાવન મથુરા ને દ્વારકા તો મારા અંગ પર પહેરવાના વાઘા. સાંભળજો સાહેબ, દ્વારકાધીશનો જવાબ સાંભળજો. ગોકુળ વૃંદાવન મથુરા ને દ્વારકા તો મારા અંગ પર પહેરવાના વાઘા. રાજીપો હોય તો એના અંગ પર રાખી, નહીં તો રાખી એને આઘા. સગળો સંસાર મારો કૃષ્ણ કે સોળે શણગાર, પણ મારા અંતરનો આત્મ છે રાધા. મને કોઈ પૂછ્યું માં કોણ હતી રાધા, મને કોઈ પૂછ્યું માં કોણ હતી રાધા. એટલે તો આપણા ગામડામાં બાયું ગાય છે, હે કાન તારી રે મોરલી રે અમે મોઈને ગરવો હેલો કીધો એવા હળવા આજની રે માજમ રાતની ઈ રે તે મોરલી ક્યારે વાગી, ઈ રે તે મોરલી ક્યારે વાગી.
પરમોદલીને કાખમાં જોલી અને માથે ઉપાડા કાળા નાગ. જોગી બાબા જોગણ બનાવી મને યાદ. જોગી બાબા જોગણ બનાવી મને યાદ. જોગી બાબા જોગણ બનાવી મને યાદ. જોગી બાબાને ભોજન લાડવા. જોગી બાબાને ભોજન લાડવા. જોગણ કઢીએ દૂધ. જોગી બાબા જોગણ બનાવી મને યાદ. જોગી બાબા જોગણ બનાવી. આ લોકગીતો કૃષ્ણ રાધાના પણ છે, સીતારામના પણ છે.